ભારતીય રેલવેમાં દુર્ઘટનાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. નવી દિલ્હીમાં એક એક્સપ્રેસ ટ્રેનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટના ઇટાવાથી સરાય ભૂપત રેલવે સ્ટેશન પાસે થઈ છે. આ એક્સપ્રેસ ટ્રેનમાં ભીષણ આગ લાગી હતી, જેમાં ડબ્બો પૂર બળીને ખાક થયા હતા. સાથે જ આ ટ્રેનમાં ક્ષમતાથી વધુ લોકો સવાર હતા અને જે દરમિયાન ટ્રેનમાં આગ લાગી ત્યારે લોકોએ કૂદીને તેમનો જીવ બચાવ્યો હતો. સમગ્ર ઘટનામાં સ્ટેશન માસ્ટરે સ્લીપર કોચમાં ધુમાડો જોયો હતો અને જ્યારે ટ્રેન ઇટાવા પહેલા સરાય ભૂપત સ્ટેશનથી પસાર થઈ હતી ત્યારે સ્ટેશન માસ્ટરે વોકી ટોકી દ્વારા ટ્રેનના ડ્રાઈવર અને ગાર્ડને જાણ કરી અને ટ્રેનને રોકાવી અને પાવર બંધ કરી દીધો હતો અને ત્યારબાદ મુસાફરોને સ્લીપર કોચમાંથી ઉતારી દેવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની મદદથી આગ કાબુ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી.